એકાદશી 11 ફરાળમાં જો બટેટાની વાનગી ખાઈને થાકી ગયા હોય ને તો આજે ખાસ બટેટા વગર બનતા અલગ જ ફરાળી ભરેલા શાક સાથે હેલ્ધી મીઠી મીઠી મખનાની કેસર ડ્રાયફ્રૂટ ખીર અને તેની સાથે ફરાળી ભાખરીની એક અલગ જ રીત સાથેની થાળી બનાવીએ. અને સાથે આ ફરાળી ભાખરી બનાવવા માટે ઘરમાં જ ફરાળી લોટ બનાવવાની પરફેક્ટ રીત પણ બતાવીશ, જેથી પુરુષોત્તમ માસ અને શ્રાવણ માસમાં ખૂબ જ ઉપયોગી ફરાળી લોટ ઘરે બનાવી અને રાખી દઈએ ને તો બહારથી ભેળસેળવાળો ફરાળી લોટ લાવવાની ઝંઝટ ના રહે. તો 11ની થાળી બનાવવા માટે આજે બટેટા વગર ભરેલું શાક બનાવવા માટે પહેલા સ્ટફિંગનો મસાલો બનાવીએ. મિક્સરના જારમાં 1/4 કપ સિંગદાણા ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી અને પીસ્યા પછી જુઓ સિંગદાણાનો સ્મૂથ પાવડર બની ગયો છે. તેની સાથે તેમાં 1/4 કપ કોપરાનું ખમણ, 2 લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી બધું ફરી એક વખત પીસી લીધા પછી એક બાઉલમાં પીસેલું મિશ્રણ કાઢી લેવાનું અને હવે તેમાં સમારેલી કોથમીર અને અડધો લીંબુનો રસ નીચોવી લેવાનો. બધું હાથ વડે મિક્સ કરી અને ફરાળી શાક ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આજે આપણે ભરેલા કાચા કેળાનું શાક બનાવવાના છીએ, માટે અહીં મેં 2 કાચા કેળા લીધા છે. કાચા કેળાની આ રીતે છાલ ઉતારી લેવાની છે. બંને કેળાની છાલ ઉતરી જાય ને એ પછી છાલ ઉખાડેલા કેળામાં સીધો લાંબો કટ લગાવી લઈશું અને ત્યાર પછી કેળાના આ રીતે 1-1 ઇંચના ટુકડા કરી લેવાના છે. બંને કેળાના ટુકડા કર્યા પછી બનાવેલો મસાલો છે ને તે આ રીતે 1-1 કેળાના ટુકડામાં કટ લગાવેલો છે ને તેમાં સમાઈને એ રીતે પ્રેસ કરી અને ભરી લેવાનો છે. કાચા કેળાની છાલ ઉખાડ્યા પછી તે તુરંત જ કાળા પડવા લાગે છે, માટે બધા જ કાચા કેળાના ટુકડામાં મસાલો ભરાઈ જાય ને એ પછી વધેલો મસાલો છે ને તે શાક વઘારવામાં વાપરશું. અને જરા પણ સમય બગાડ્યા વગર હવે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 3 ટીસ્પૂન તેલ ઉમેરી અને ગરમ કરીએ. તેલમાં અડધી ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ફૂટતા જીરુંના વઘારમાં આ રીતે મસાલો ભરેલા કેળાના ટુકડા છે ને તે એક પછી એક ગોઠવી દેવાના છે. બધા જ કાચા કેળાના ભરેલા ટુકડા ગોઠવ્યા પછી સહેજ એવા મિક્સ કરી અને તેલમાં સાતળી લેવાના છે. ત્યાર પછી બીજું કાંઈ જ ના ઉમેરતા પેનનું ઢાંકણ ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર શાક છે ને તે સ્ટીમમાં જ ચડવા દઈશું. એ દરમિયાન એકાદશીની આ થાળીમાં કંઈક મીઠું ખાવા માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 1 ટીસ્પૂન ઘી ઉમેરી અડધો કપ મખના ઉમેરી અને સતત ચલાવતા જઈ અને મિક્સ કરી અને શેકવાના છે. કેલ્શિયમથી ભરપૂર મખના વજન ઉતારવા માટે તો મદદરૂપ થાય જ, પણ ફરાળમાં પણ મખના ખાઈ શકાય છે. લગભગ 4 મિનિટ સુધી શેક્યા પછી મખના હવે ક્રિસ્પી થઈ ગયા છે અને હાથ વડે ચેક કરતા તે એકદમ ભૂક્કો થઈ જાય છે. બસ આવા મખના શેકાઈ જાય ને એટલે શેકેલા મખનાને હવે એક ડીશમાં કાઢી લેવાના. મખના હાથથી અડકી શકાય તેવા ઠંડા થઈ જાય ને એટલે શેકેલા મખના મિક્સરના જારમાં ઉમેરી ઢાંકણ ઢાંકી અને પીસી આવો અધકચરો પાવડર બનાવી લેવાનો છે. જેમાં જુઓ થોડા મખના આખા છે જ્યારે થોડા મખના અધકચરા પીસાઈ ગયા છે. ત્યાર પછી ગરમ કઢાઈમાં અડધો લીટર દૂધ ઉમેરી અને ગરમ કરવા રાખીએ. દૂધ ગરમ થઈ અને ઉભરો આવવાની શરૂઆત થવા લાગે ને એટલે તેમાં શેકી અને અધકચરા પીસેલા મખના ઉમેરી દેવાના છે. સાથે 2 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરશું અને બધું આ રીતે ચલાવી અને મિક્સ કરી લેવાનું. આજે આપણે ઉપવાસ કે એકાદશીના ફરાળમાં ખાઈ શકાય ને તેવી ખૂબ જ હેલ્ધી મખનાની ખીર બનાવીએ છીએ. મિક્સ કરતા જઈ લગભગ 2 થી 3 મિનિટ ઉકાળ્યા પછી હવે મખનાની ખીર મિક્સ થવાથી ખીર થોડી એવી ઘાટી થઈ ગઈ છે. તો આ સમયે તેમાં 2 એલચીનો વાટેલો પાવડર અને થોડું એવું કેસર ઉમેરી મિક્સ કરી લઈએ. સાથે જ આ ખીર થોડી એવી વધારે ઘાટી બનાવવા માટે 1 ટેબલસ્પૂન કન્ડેન્સ મિલ્ક ઉમેરશું અને ઉકળતી ખીરમાં મિક્સ કરવાનું છે. કન્ડેન્સ મિલ્ક ઉમેરવું ઓપ્શનલ છે, તેના બદલે મિલ્ક પાવડર કે પછી માવો પણ ઉમેરી શકાય છે. અને જો કાંઈ પણ ના ઉમેરો ને છતાં પણ મખનાના અદ્ભુત ગુણોને કારણે આ ખીર ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી તો બને જ છે. જેથી ફક્ત એક જ વાટકી આ મખનાની ખીર ઉપવાસમાં ખાશો ને તો પેટ એકદમ ભરાઈ જશે. તૈયાર થયેલા મખનાની ખીરનો ગેસ હવે બંધ કરી દઈએ અને ડ્રાયફ્રૂટ વડે ગાર્નિશ પણ કરી લઈએ અને ત્યારબાદ જમવામાં ઠંડી ઠંડી ખીર ખાવા માટે આ ખીરને ફ્રીઝમાં રાખી દેવાની. મખનાની ખીર બનાવીને એટલા સમયમાં પેનના ચડતા શાકમાં કેળાના ટુકડા પણ ચડી ગયા છે. પેનનું ઢાંકણ ખોલી અને ચડેલા કેળાના ટુકડાને પ્રેસ કરતા ઇઝીલી ટુકડા પ્રેસ પણ થઈ જાય છે. બસ તો આ ચડેલા કાચા કેળાના ટુકડા ભરતા સમયે જે મસાલો વધ્યો હતો ને તે ઉપરથી સ્પ્રેડ કરી દેવાનો છે.
ત્યાર પછી મસાલાને કાચા કેળામાં મિક્સ કરી થોડો એવો ચલાવી અને સાતળવાનું છે. મિક્સ કરતા શાક છે તો એકદમ વધારે ડ્રાય લાગે ને તો થોડું એવું પાણી આ રીતે હાથમાં લઈ ઉપરથી સ્પ્રેડ કરવાનું, જેથી આ શાક થોડું એવું મોઇસ્ચર વાળું બને. અને આ રીતે પાણી છાંટવાથી કાચા કેળાના લીધે આ શાક જરા પણ ચીકણું પણ નહીં થાય. ફરીથી ઢાંકણ ઢાંકી વધારે 1 મિનિટ આ શાકને ચડવા દઈએ. ત્યાર પછી પેન ખોલી અને આ રીતે મિક્સ કરતા જુઓ કાચા કેળાનું ભરેલું મસાલેદાર ટેસ્ટી શાક બની ગયું છે. ઉપવાસમાં જો બટેટા ખાઈ અને થાકી ગયા હો ને તો કાચા કેળાનું ભરેલું આ શાક ખરેખર તમને ખૂબ જ ભાવશે. સમારેલી કોથમીર વડે શાક ગાર્નિશ કર્યા પછી ભરેલા શાકની પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈએ. એકાદશી માટે ફરાળી શાક અને મખનાની ખીર બની ગઈ. તો હવે આ પુરુષોત્તમ માસ કે શ્રાવણ માસમાં અલગ અલગ વાનગીમાં ઉપયોગમાં લેવા માટે ઘરે જ ફરાળી લોટ તૈયાર કરવાની પરફેક્ટ રીત બતાવું. મિક્સરના જારમાં અડધો કપ મોરૈયો ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી પીસી લીધા પછી પહેલાં એક પોળા વાસણમાં ચાળણી રાખી પીસેલો મોરૈયો ચાળી લઈશું, જેથી ન પીસાયેલો મોરૈયો છે ને તે અલગ થઈ જાય. જુઓ નીચે તરફ મોરૈયાનો સ્મૂધ લોટ બન્યો છે. હવે એ જ જારમાં મોરૈયા કરતાં અડધા એટલે કે 1/4 કપ સાબુદાણા ઉમેરશું. ઢાંકણ ઢાંકી પીસ્યા પછી તેને પણ ચાળણીમાં ઉમેરી અને ચાળી લઈશું. ન ચડાયેલા સાબુદાણાને ફરી પીસી અને ચાળી લેવાના. હવે પાવડર બનેલા મોરૈયાના લોટ અને સાબુદાણાના લોટના મિશ્રણમાં અડધો કપ રાજગરાનો લોટ અને 1/4 કપ સિંગોડાનો લોટ ઉમેરશું. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. આ પરફેક્ટ માપથી બધી સામગ્રી લઈ અને ઘરે બનાવશો ને તો ફરાળી લોટ કોઈ પણ પ્રકારની ભેળસેળ વગરનો એકદમ ચોખ્ખો બહાર મળે ને એવો જ બનશે. અને આ લોટ છે તે બનાવી અને એક એરટાઇટ ડબ્બામાં ભરી અને રાખી દો ને તો 1 મહિના સુધી સારો રહે છે ને ફરાળી લોટ ઘરે જ બનાવવાની એકદમ સરળ રીત. તો હવે તૈયાર કરેલા ફરાળી લોટમાંથી 1 વાટકી ફરાળી લોટ છે ને તે બાઉલમાં કાઢી લઈશું. ફરાળી ભાખરી બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન સફેદ તલ અને સાથે 1 ટીસ્પૂન તેલ ઉમેરી હાથ વડે જ બધું મિક્સ કરી લેવાનું છે. સાથે અડધો કપ પાણીમાંથી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ એકદમ કઠણ ભાખરીનો લોટ બાંધી અને તૈયાર કરશું. જુઓ સરસ કઠણ લોટ બંધાઈ ગયો છે. તો આ લોટને કુણાવા રાખવાની હવે કોઈ જરૂર નથી. હવે આ લોટમાંથી નાની સાઈઝની ભાખરી વણી શકાય ને તે પ્રમાણેના લુવા બનાવી લેવાના. લુવા બન્યા પછી એક લુવાને લઈ ગોળ વાળી આ રીતે કિનારીએથી વાળી લઈશું અને ત્યાર પછી કોરા ફરાળી લોટની મદદથી ભાખરી વણવાની છે. ફક્ત રાજગરાના લોટ કરતાં આ ભાખરી વણવી પણ સહેલી પડે છે. વળી મોરૈયાનો લોટ આવવાથી આ ભાખરી ક્રિસ્પી પણ બને છે. મીડિયમથી નાની સાઈઝની ભાખરી વણી લીધા પછી થોડા એવા સફેદ તલ ભાખરીમાં ઉપરથી ગાર્નિશ કરીએ અને ફરીથી વેલણ વડે ભાખરીને વણી લઈએ, જેથી તલ ઉપરની સાઈડ ચીપકી જાય. થોડું એવું વણ્યા પછી વણાયેલી ભાખરીને હવે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ગરમ થતા તવા ઉપર આ રીતે શેકાવા માટે ગોઠવી દેવાની છે. અહીં મેં આ રીતે બીજી ભાખરી અને પછી ત્રીજી ભાખરીને પણ વણી અને શેકવા માટે તવા પર ગોઠવી લીધી છે. એક સાઈડ થોડી એવી ભાખરી શેકાઈ જાય ને એટલે સાઈડ ચેન્જ કરશું. સાઈડ ચેન્જ કર્યા પછી બધી શેકાતી ભાખરીમાં ઘી ચારેય બાજુ ઉમેરી દઈશું અને ત્યાર પછી જે સાઈડ ચેન્જ કરતા જઈ અને ઘીમાં જ આ રીતે પ્રેસ કરતા જઈ અને આ ભાખરી શેકવાની છે. ગેસની લો ફ્લેમ પર આ રીતે પ્રેસ કરતા જઈને શેકવાથી આ ભાખરી એકદમ ક્રિસ્પી બને છે, જેથી ફક્ત એક જ ટાઈમ નહીં પણ આ રીતે ઘરે જ બનાવેલા ફરાળી લોટમાંથી આ ભાખરી બનાવી અને રાખી દેશો ને તો અઠવાડિયા સુધી સારી રહે છે અને ઉપવાસમાં ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકાય છે. ઉપર લાઇટ ગોલ્ડન બ્રાઉન પડ સાથે ક્રિસ્પી શેકાયેલી આ ભાખરીને હવે ગેસ પરથી એક પછી એક નીચે ઉતારી અને ડીશમાં કાઢી પણ લઈએ અને સાથે સાથે હવે એકાદશી માટે ફરાળની થાળી પણ પીરસી લઈએ. પહેલાં મખના સાથે બનેલી મીઠી મીઠી કેસર ડ્રાયફ્રૂટ ખીર પીરસશું. સાથે જ અલગ ફરાળી મસાલા સાથે બનેલા કાચા કેળાનું ભરેલું શાક પણ પીરસી લઈએ. તેની સાથે ઘરે જ બનાવેલા ફરાળી લોટમાંથી બનતી ક્રિસ્પી ફરાળી ભાખરી પીરસીએ. એકાદશીમાં આ થાળી બનાવી અને ખાશો ને તો પેટમાં ભાર પણ નહીં લાગે અને બધી ટેસ્ટી વાનગી ખાવાની મજા જ આવશે. તો ફ્રેન્ડ્સ, એકાદશીમાં ખૂબ જ ઉપયોગી આ અલગ જ રીતે બનતી ફરાળી થાળીની દરેક વાનગી તમને કેવી લાગી? એકવાર તો જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ બધી રેસીપી તમને ગમી કે નહીં. રેસીપી જો ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે.
ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.